હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ બજાર કરતાં સસ્તી અને ચોખ્ખી નાનખટાઈની રેસીપી। આ નાનખટાઈ દેશી ઘીમાંથી બહાર બેકરીમાં મળે છે એવી બનાવીશું। આ નાનખટાઈ એકદમ ટેસ્ટી લાગે છે, તો ચાલો બેકરીમાં મળે એવી ટેસ્ટી નાનખટાઈ બનાવવાનું શરૂ કરીએ। નાનખટાઈ બનાવવા માટે મેં અહીંયા અડધો કપ દળેલી ખાંડ લીધી છે, તો ખાંડને એક બાઉલની અંદર એડ કરીશું, પણ આપણે ખાંડને અહીંયા ચાળીને એડ કરવાની છે। તો આ રીતે ખાંડને ચાળી લઈશું। ખાંડને ચાળી લીધી છે। હવે એની અંદર અડધો કપ ઘી એડ કરીશું। તો ઘી આપણે અહીંયા એકદમ પીગાળેલું નથી લેવાનું, આ રીતનું ઘી લેવાનું છે। અડધો કપ ખાંડની સામે અડધો કપ મેં અહીંયા ઘી લીધું છે, અને ઘી મેં અહીંયા દેશી ઘી લીધું છે। અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરીશું। ચપટી બેકિંગ સોડા એડ કરીશું। હવે આ બધું ફેટી લઈશું વિસ્કરની મદદથી, અને આ રીતે આપણે એક ધારું ફેટવાનું છે એક જ દિશામાં। 10 થી 15 મિનિટ આપણે એક જ દિશામાં આ રીતે ફેટી લઈશું। પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને મિક્સર આપણું ફેટાઈ ગયું છે, એકદમ સરસ કલર પણ ચેન્જ થઈ ગયો છે। હવે આની અંદર મેંદો એડ કરીશું। હવે આની અંદર 1 કપ મેંદો એડ કરીશું। મેંદાને પણ ચાળીને જ આપણે અહીંયા એડ કરવાનો છે। મિક્સ કરી લઈશું મેંદાને। હવે હાથેથી જ આ રીતે મિક્સ કરી લઈશું। તો આપણું નાનખટાઈ માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે, આ રીતનું। હવે આપણે નાનખટાઈનો શેપ આપી દઈશું। તો આ રીતે એક સરખી નાનખટાઈ બને એ માટે આપણે ચમચીની મદદથી આ રીતે મિક્સર લઈશું અને આ રીતે બોલ બનાવી લઈશું। તો આ રીતનો ગોળ બોલ બનાવી લઈશું। હવે આ બોલને આપણે અહીંયા ઓવનની ટ્રેમાં રાખી દઈશું। આ રીતે બધા બોલ બનાવીને આપણે ટ્રેમાં રાખી દઈશું। નાનખટાઈને આપણે ટ્રેમાં મૂકીએ ત્યારે વચ્ચે ગેપ રાખવાનો છે, કેમ કે નાનખટાઈને આપણે ઓવનમાં મૂકશું એટલે ફૂલશે, એટલા માટે આ રીતે ગેપ રાખીશું। હવે પિસ્તાની કતરંજથી ગાર્નિશ કરી લઈશું અને આ રીતે થોડું પ્રેસ કરી દઈશું। તમારે કાજુ કે બદામથી ગાર્નિશ કરવું હોય તો તમે કરી શકો। આ રીતે થોડું પ્રેસ કરી દઈશું। હવે આ નાનખટાઈને ઓવનની અંદર બેક કરવા માટે રાખી દઈશું। નાનખટાઈને બેક કરવા માટે 170 ડિગ્રી સેટ કરીશું અને 12 થી 13 મિનિટ માટે આપણે બેક કરીશું। નાનખટાઈ બેક થઈ ગઈ છે, હવે કાઢી લઈશું। નાનખટાઈ બેક થઈ ગઈ છે,
હજી ગરમ છે એટલા માટે થોડી નરમ છે. હવે ઠંડી પડવા દઈશું એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને પછી તમે ખાઈ શકો. નાનખટાઈ ઠંડી થઈ ગઈ છે, એકદમ સરસ આ રીતની બની ગઈ છે.